હમણાં સાહેબે જેમ હર્ષભાઈએ ઉલ્લેખ કર્યો એમાં અહીંયા આવતો આ અનભે એવો શબ્દ છે. અનભે એ રવિભાણ સંપ્રદાયના રવિ સાહેબે બે ચાર વખત એમના ભજનોમાં વાપર્યો છે. સીતાંશુભાઈ બંને અર્થ અહીંયા છે. અનભે આપે પણ આ ભે નામની કવિતા લખી છે. અનભે એટલે જેનું નભ નથી તે અને જેને કોઈ ભય નથી તે, આ બંને અર્થ અહીંયા છે. કે પાંખમાં પવન આંખમાં લીધું આભલું મથો મથ, કે પાંખમાં પવન આંખમાં લીધું આભલું મથો મથ, પંખી ઉડ્યા અનભે ઝીણું ચાંચમાં જાલી તથ. કે પાંખમાં પવન આંખમાં લીધું આભલું મથો મથ, પંખી ઉડ્યા અનભે ઝીણું ચાંચમાં જાલી તથ. ને પહેલું જ્યાં આકાશ વળોટ્યું ખરવા લાગ્યો ભાર, કે પહેલું જ્યાં આકાશ વળોટ્યું ખરવા લાગ્યો ભાર, પીછ ખર્યા ને કલગી ખરી ઓગળ્યા રે આકાર. કે પીછ ખર્યા ને કલગી ખરી ઓગળ્યા રે આકાર, કે ત્યાં જ લગોલગ આવવા લાગ્યો સાત ઘોડાળો રથ. કે ત્યાં જ લગોલગ આવવા લાગ્યો સાત ઘોડાળો રથ, પંખી ઉડ્યા અનભે ઝીણું ચાંચમાં જાલી તથ, પાંખમાં પવન આંખમાં લીધું આભલું મથો મથ. કેટલી વખત ભેદવા હજુ કેટલા દિગ્દિગંત, કે કેટલી વખત ભેદવા હજુ કેટલા દિગ્દિગંત, પૂછીએ તો પડઘાઈને પાછો સાવ ઠેલાતો અંત. કે પૂછીએ તો પડઘાઈને પાછો ક્યાંય ઠેલાતો અંત, કે ભીંસતી ઠાંસો ઠાંસ ખુલાસો થઈ આદિને અંત. કે ભીંસતી ઠાંસો ઠાંસ ખુલાસો થઈ આદિને અંત, પાંખમાં પવન આંખમાં લીધું આભલું મથો મથ, પંખી ઉડ્યા અનભે ઝીણું ચાંચમાં જાલી તથ. અવળી ચાલ અજાયબ કેડા, અવળી ચાલ અજાયબ કેડા, એક જ ડગલે માપી લીધા ત્રણે કાળના છેડા. કે અવળી ચાલ અજાયબ કેડા, એક જ ડગલે માપી લીધા ત્રણે કાળના છેડા, અને ભાત ભાતના ભાવ ભોજથી તસ્તસતા તરભાણા. કે ભાત ભાતના ભાવ ભોજથી તસ્તસતા તરભાણા, અબૂધની આગળ મૂકેલા અઘરા કોઈ ઉખાણા. કે અબૂધની આગળ મૂકેલા અઘરા કોઈ ઉખાણા, કે ચાખે એ સૌ નાચે લઈને માથે નવ નવ બેડા. કે ચાખે એ સૌ નાચે લઈને માથે નવ નવ બેડા, અવળી ચાલ અજાયબ કેડા, એક જ ડગલે માપી લીધા ત્રણે કાળના છેડા. કે ધખધખતી એક ધૂન ચડાવી લખીએ લખ સંદેશા, કે ધખધખતી એક ધૂન ચડાવી લખીએ લખ સંદેશા, પગ થઈ જાતા પવન પાવડી હાથ થતા અલેસા. કે પગ થઈ જાતા પવન પાવડી હાથ થતા અલેસા, મીટ અમીટે એ જગ જોવા, મીટ અમીટે એ જગ જોવા, વીણવાયક વીણ તેડા, કે વીણવાયક વીણ તેડા, અવળી ચાલ અજાયબ કેડા, એક જ ડગલે માપી લીધા ત્રણે કાળના છેડા. થી કે આમથી ઉકેલો પણ લંબાતા એક એક તંત, આપણી આ વાર્તાને આદિ ન અંત. કે બે વત્તા બેનો જો સરવાળો પાંચ, પાંચ સાચા કે સાચું ગણિત. કે બે વત્તા બેનો જો સરવાળો પાંચ, પાંચ સાચા કે સાચું ગણિત, એવું કોઈ પૂછે તો થઈ જતા આપણામાં બેઠેલા ઈશ્વર ભયભીત. કે બે વત્તા બેનો જો સરવાળો પાંચ, પાંચ સાચા કે સાચું ગણિત, એવું કોઈ પૂછે તો થઈ જતા આપણામાં બેઠેલા ઈશ્વર ભયભીત. ને કોઈ સાવ ધગધગતો લાવા કહેવાય તો કોઈ નર્યા હોઈ શકે સંત, આપણી આ વાર્તાને આદિ ના અંત.
જાહેરમાં પોતાનો પડછાયો પાડવાની ફરમાવી સખત મનાઈ. બોલો, મનાઈ હોય છે ને દિવાલો ઉપર ઘણી બધી, કે જાહેરમાં પોતાનો પડછાયો પાડવાની ફરમાવી સખત મનાઈ, એટલે તો સૂરજને છત્રીથી છાવરીને વિહરવા નીકળે છે સાઈ. જાહેરમાં પોતાનો પડછાયો પાડવાની ફરમાવી સખત મનાઈ, એટલે તો સૂરજને છત્રીથી છાવરીને વિહરવા નીકળે છે સાઈ, વિહરવા નીકળે છે સાઈ. ને છત્રી તો એવું આકાશ જેના સળમાંથી યાતનાઓ ખુલે અનંત, કે છત્રી તો એવું આકાશ જેના સળમાંથી યાતનાઓ ખુલે અનંત. આપણી આ વાર્તાને આદિ ના અંત સંકેલો, તેમથી કે આમથી ઉકેલો, પણ લંબાતા એક એક તંત. જાણ્યું એવું જડ્યું નહીં કઈ, કે જાણ્યું એવું જડ્યું નહીં કઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કઈ. કે જાણ્યું એવું જડ્યું નહીં કઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કઈ. ને વનમાં જાજા વાંસ વાયરા શીશ ધૂણાવી વાતા, કે વનમાં જાજા વાંસ વાયરા શીશ ધૂણાવી વાતા, લળક ઢળક સૌ ડાળ ઘાસને ચડે હિલોળા રાતા. કે વનમાં જાજા વાંસ વાયરા શીશ ધૂણાવી વાતા, લળક ઢળક સૌ ડાળ ઘાસને ચડે હિલોળા રાતા. બધું બરાબર કિંતુ સ્વરમાં ચડ્યું નહીં કઈ. પેલો સૂર નથી મળતો, મેં સહજે તો મોબાઈલમાંથી ગોતી કાઢ્યો, મારે ક્યાંથી શોધું. કે બધું બરાબર કિંતુ સ્વરમાં ચડ્યું નહીં કઈ, જાણ્યું એવું જડ્યું નહીં કઈ, બહુ ઝંઝેડા ઝાડ પરંતુ પડ્યું નહીં કઈ. બીજો જરાક આ સાદૃશ્ય કલ્પનાનું જોજો, કે શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલહંસો રઢિયાળા, કે શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલહંસો રઢિયાળા, રડવાનું એક સુખ લેવા ત્યાં પહોંચ્યા સંજુવાળા. શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલ હંસો રઢિયાળા, રડવાનું એક સુખ લેવા ત્યાં પહોંચ્યા સંજુવાળા. આંખ હૃદયને કર જોડ્યા પણ રડ્યું નહીં કઈ, કે આંખ હૃદયને કર જોડ્યા પણ રડ્યું નહીં કઈ, જાણ્યું એવું જડ્યું નહીં કઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કઈ. પહેલી રચના છે જોગીની ફોલ. હિમાચલમાં તમે મનાલીથી થોડા આગળ જાઓ એટલે એક ફોલ છે, એનું નામ છે જોગીની ફોલ. કે ભૈરવ જપનો મનસૂબો ઘડ્યો હશે આ પાણીએ, ભૈરવ જપનો મનસૂબો ઘડ્યો હશે આ પાણીએ, કોણ પૂછે આવતા ભવે શું થવું હશે, કોણ પૂછે આવતા ભવે શું થવું હશે, ભલે વેદકાળ કે અમારી સ્મૃતિઓથી જૂનું હોતું. અભરખા તો તને પણ હશે કા, કે હેતાળ પથ્થરોએ આડા હાથ દીધા, તારા સત્તાખોર વેગથી હડસેલી ખાબકે ભફાંગ પાછલા જન્મોની છાલકો ઉડાડતું, જીતના ગર્વથી છાતી ફૂલાવતું. મારા નપાણિયા મલકનો જીવ જોઈને રાજી રાજી, પણ 10-20 વાંસ ઊંચી પછડાટથી આકુળ વ્યાકુળ બોલી ઉઠું છું, માપડ મારા આધાર. કે બોલી ઉઠું છું, માપડ મારા આધાર, પરંતુ આ તો જળની જાતર, એમ થોડી અટકે.
થોડાક કિશોર કિશોરીઓની કિકિયારીમાં અને ઉછળકૂદ પાણીની છેવટની ચીસમાં છુપાતી લપાતી તરવરે છે. મનોમન શાબાશી આપતા એના મા બાપની પાણી પાણી થઈ જતી આંખોમાં હું પણ એકલો પડી જવાની બીકથી સૌની સાથે એકાદ તાળી પાડું છું. બંને હાથ ભેગા થતા જ અંદરથી ઉઠતી ધ્રુજારી મને રોકે છે બીજી પાડતા. આ પાણીને ક્યાં એ ખબર છે? મનસુબા તો આપણે ઘડ્યા હોય, પરંતુ પછડાત પછીનું વેર વિખેર પાણીને ફરી ગોઠવે છે પાણીમાં જ, અને હું ગુંગળાવી દઉં છું ભૈરવ જપના વિચારને. બીજી એક અછંદ રચના કે સુકા વેલા પાંદડા ડાળ ડાકળા ભેળા કરી ઊંચા હાથે આભ સાબે મીટ માંડી આગને વિનવણી આદરી. રચનાનું શીર્ષક છે આગ. કે સુકા વેલા પાંદડા ડાળ ડાકળા ભેળા કરી ઊંચા હાથે આભ સામે મીટ માંડી આગને વિનવણી આદરી પધારો, ઠંડા ગાતર ને થીજા લોહી સજીવન કરો. આભ ગર્જનાએ ઉત્તર વાળ્યો, ઠરી ગઈ છે વાણીની તાકાત, દેવ તો સૂતા છે પથ્થરના પેટાળમાં. ચકમકની શોધ લઈને મેં પહાડ પ્રમાણ્યા, આરદા કરી, પથ્થર પથ્થર તણખો આપો, ટાઢી બોળ પરખના પડળ ઉખેડો. કે પથ્થર પથ્થર તણખો આપો, ટાઢી બોળ પરખના પડળ ઉખેડો. પહાડ કહે, અમને પાણીએ નચેત કર્યા, નૂર તણાઈ વળ્યા. હું જર જરણ નદી નદ વાટે અથડાતો અટવાતો સમદરમાં તળમાં જઈ ભળ્યો, સમદર તળમાં જઈ ભળ્યો. ભાળ્યા વડવાનલ માગ્યો ભડકો. કે ભાળ્યા વડવાનલ માગ્યો ભડકો, કિસમ કિસમની ભાખા ભાવ ધારણા ભેદ મરમથી રવરવતા વડવાનલ તો હળી કાઢતા પાણીને હડફેટે લેતા વહ્યા રહ્યા. તરવરતો તીખો તીણો વલવલાટને હું ભેળો ભેળો ભાગું, બેઉ બાહ પસારી માગું. પછીની એક રચના છે, એનું શીર્ષક છે કોઈ. કે આકાશથી અવતર્યું જળબિંદુ કહે છે કોઈ, ને આ જગતને કેળ ચંપાનું ભરાવદાર રસાળ પાન. આકાશથી અવતર્યું જળબિંદુ કહે છે કોઈ, એને ને આ જગતને કેળ ચંપાનું ભરાવદાર રસાળ પાન. કહેવાના કારણમાં કોઈ સહમત, કોઈ કારણની તપાસ માગે. કહે, આભ અને ગાભ બેઉ ગોરમભાઈ ખરા, પણ પાર પાડે ત્યારે ખરા. કે આભ અને ગાભ બેઉ ગોરમભાઈ ખરા, પણ પાર પાડે ત્યારે ખરા. ગોરંભાતી વાત વહેંચાતી જાય, ગવાતી જાય, ફંટાતી જાય. મોંમાં મૂકેલા ધાનનો કોળિયો ચવાતા રસ નીપજે એમ વાત રસિક બનતી જાય કોઈની. કોઈ કણમાં રસ સ્વાદ જાણે વસ્તુ પરખે, પરંતુ આ બહુજ્ઞાની કોઈ એકમત થતા નથી. પરંતુ આ બહુજ્ઞાની કોઈ એકમત થતા નથી. બહુ અટપટા છે તો કોઈ અતિ ઓછા બોલા. પેલા સ્વાદ રસ જેવા સંકેત એને મન બધું. સહજતાથી મોટા તથ્યોને સરળ કરનારા તો કોઈ સરળને અઘરું કરે ફરી. તો હવે સૂરજ ઉગે અને બરાબર તપે ત્યાં સુધી ચૂપ રહીએ આપણે. તો હવે સૂરજ ઉગે અને બરાબર તપે ત્યાં સુધી ચૂપ રહીએ આપણે. પાણીમાં પુરાયેલા પવન વિશે કોઈ વિવાદ નહીં, રાહ જોવાની માત્ર.
હું આમ સિલેક્ટ કરીને કંઈ નથી આવ્યો, એટલે જે હાથમાં આવે એ બધું વાંચું છું. કહ્યું એથી વધારે ગુપ્ત રાખ્યું છે, કહ્યું એથી વધારે ગુપ્ત રાખ્યું છે, બધું ઘરમાં છે દ્વારે ગુપ્ત રાખ્યું છે. કે બધું ઘરમાં છે દ્વારે ગુપ્ત રાખ્યું છે, ને હકીકત છે હકારે ગુપ્ત રાખ્યું છે. કે હકીકત છે હકારે ગુપ્ત રાખ્યું છે, પ્રથમ પળથી જ પ્યારે ગુપ્ત રાખ્યું છે. કે પ્રથમ પળથી જ પ્યારે ગુપ્ત રાખ્યું છે, ને ઘડ્યા મનમાં ને મનમાં લાખ મનસૂબા. કે ઘડ્યા મનમાં ને મનમાં લાખ મનસૂબા, પ્રગટ કહેવામાં ભારે ગુપ્ત રાખ્યું છે. કે ઘડ્યા મનમાં ને મનમાં લાખ મનસૂબા, પ્રગટ કહેવામાં ભારે ગુપ્ત રાખ્યું છે, ને હવે આઠે પ્રહર ચર્ચાય છે વિગતે. શેર સાંભળજો, કે હવે આઠે પ્રહર ચર્ચાય છે વિગતે, અમે જે છાશ વારે ગુપ્ત રાખ્યું છે. કે હવે આઠે પ્રહર ચર્ચાય છે વિગતે, અમે જે છાશ વારે ગુપ્ત રાખ્યું છે, ને રહ્યું ના માત્ર તારા એક થી છાનું. કે રહ્યું ના એક માત્ર તારા એક થી છાનું, જે સઘળું સત હજારે ગુપ્ત રાખ્યું છે. રહ્યું ના માત્ર તારા એક થી છાનું. નહી બીજી ગઝલ છે, સોળ વલ્લી ચૂપ કીધીની અમસ્તી આણ મૂકી. કે સોળ વલ્લી ચૂપ કીધીની અમસ્તી આણ મૂકી, હોઠ ઉપર આસમાની રંગની રસલાણ મૂકી. કે હોઠ ઉપર આસમાની રંગની રસલાણ મૂકી, ને અબઘડી એ નિશ્રા આવાગમનની જાણ મૂકી. કે અબઘડી એ નિશ્રા આવાગમનની જાણ મૂકી, ખુશ્બો રમણે ચડી હો એવું કચ્છર ઘાણ મૂકી. કે અબઘડી એ નિશ્રા આવા ગમનની જાણ મૂકી, ખુશ્બુઓ રમણે ચડી હો એવું કચ્છર ઘાણ મૂકી. ને હું યુગોથી આ તુષાદી, કઈ યુગોથી આ તુષાદી અશ્વ હણહણતા નથી. સર સાંભળજો મિત્રો, કઈ યુગોથી આ તુષાદી અશ્વ હણહણતા નથી, કઈ યુગોથી વિનવું છું નિત નવા જોગાણ મૂકી. ચોગાણ એટલે અશ્વોને જે ખવડાવવામાં આવે, જે ચણાનો જે એના તાકાત વધારવા માટે એને જોગાણ એવું કહેવાય. કે કઈ યુગોથી આ તુષાદી અશ્વ હણ, તુષાદી એટલે મેડમ તુષાદમાં જે પેલા મીણના પૂતળા છે. કે કઈ યુગોથી આ તુષાદી અશ્વ હણહણતા નથી, ને કઈ યુગોથી વિનવું છું નિત નવા જોગાણ મૂકી. ને તે તગઝુલમાં જરા પરફ્યુમની મસ્તી ઉડાડી. તગઝુલ એટલે પ્રણય નિવેદન, એવું કવિ મિત્રો બેઠા છે એમને તો ખ્યાલ હોય. પણ તે તગઝુલમાં જરા પરફ્યુમની મસ્તી ઉડાડી, તો તરન્નુમમાં અમે લોબાન જેવી ઘ્રાણ મૂકી. ચનુભાઈ કે તે તગઝુલમાં જરા પરફ્યુમની મસ્તી ઉડાડી, તો તરન્નુમમાં અમે લોબાન જેવી ઘ્રાણ મૂકી. ને એવું તે શું વૃક્ષના આ છાંયડાઓ પાથરે છે. ચનુભાઈ કે એવું તે શું વૃક્ષના આ છાંયડાઓ પાથરે છે, કેમ ખેંચે છે મને બેસી જવા પરિત્રાણ મૂકી. કેમ ખેંચે છે મને બેસી જવા પરિત્રાણ મૂકી, ને જલપરીઓની કથા જેવા હતા જે ભાવ વિશ્વો. કે જળપરીઓની કથા જેવા હતા જે ભાવ વિશ્વો, એમાં ઉમેરણ કર્યું વ્યાપને ઊંડાણ મૂકી. કે જળપરીઓની કથા જેવા હતા જે ભાવ વિશ્વો, એમાં ઉમેરણ કર્યું લ્યો વ્યાપ ને ઊંડાણ મૂકીને
ચંદ્રનું સત ઓગળ્યું, જળ ચાંદી ચાંદી થઈ ઉઠ્યા તો. સાંભળજો, કે ચંદ્રનું સત ઓગળ્યું, જળ ચાંદી ચાંદી થઈ ઉઠ્યા તો, મેં મરજીવાઓ પાછળ જંપલાયું વાણ મૂકી. આખું કલ્પન જે ચંદ્રનો પ્રકાશ પડતો હોય અને ચાંદી ચાંદી જળ થઈ જતા હોય, આખી વાત કે ચંદ્રનું સત ઓગળ્યું, જળ ચાંદી ચાંદી થઈ ઉઠ્યા તો, મેં મરજીવાઓ પાછળ જંપલાયું વાણ મૂકી, સોળવલ્લી ચૂપ કેદીની અવસ્થી આણ મૂકી. ને તાપસને તપનું હોય એવું ભાન ક્યાંથી લાવીએ? કે તાપસને તપનું હોય એવું ભાન ક્યાંથી લાવીએ, ને ગપછપની વચ્ચે ગૂઢતા અને જ્ઞાન ક્યાંથી લાવીએ? કે ગપછપની વચ્ચે ગૂઢતા અને જ્ઞાન ક્યાંથી લાવીએ, ને ભીતરથી આરંભાય ને પહોંચાડે પાછા ભીતરે. કે ભીતરથી આરંભાય ને પહોંચાડે પાછા ભીતરે, અનહદ અલૌકિક આગવું પ્રસ્થાન ક્યાંથી લાવીએ? ને શેર સાંભળો, કે પોતે જ આવીએ ને પોતે જ આવકારીએ વળી. કે પોતે જ આવીએ ને પોતે જ આવકારીએ વળી, હરરોજ ઘરના ઉંબરે મહેમાન ક્યાંથી લાવીએ? કે પોતે જ આવીએ ને પોતે જ આવકારીએ વળી, હરરોજ ઘરના ઉંબરે મહેમાન ક્યાંથી લાવીએ? ને સંવેદનાઓ સઘળી થઈ ગઈ છે ઠરીને ઠીકરું. શેર મિત્રો, કે સંવેદનાઓ સઘળી થઈ ગઈ છે ઠરીને ઠીકરું, સુનામી જેવું લોહીમાં તોફાન ક્યાંથી લાવીએ? સુનામી જેવું લોહીમાં તોફાન ક્યાંથી લાવીએ? ને આ શેર મિત્રો, આ કવિ મિત્રો અહીંયા બેઠા છે એમને માટે નવા, કે ના કોઈ પણ રંગો મને એની પ્રતીતિ દઈ શક્યા. કે ના કોઈ પણ રંગો મને એની પ્રતીતિ દઈ શક્યા, એ મુખડું રમણી ભીનવાન ક્યાંથી લાવીએ? કે એ મુખડું ના કોઈ પણ રંગો મને એની પ્રતીતિ દઈ શક્યા, એ મુખડું રમણી ભીનવાન ક્યાંથી લાવીએ? ને રઘુવીરભાઈ, આ શેર આપણે સૌ જાણીએ છીએ કે મહાવીરને પેલા ખીલા કાનમાં નાખ્યા, એ તો મહાવીર હતા. કે ખીલા તો શું, એકેય સાચું વેણ સહેવાતું નથી. કે ખીલા તો શું, એકેય સાચું વેણ સહેવાતું નથી, સમતા જ આભૂષણ બને એ કાન ક્યાંથી લાવીએ? કે ખીલા તો શું, એકેય સાચું વેણ સહેવાતું નથી, ને સમતા જ આભૂષણ બને એ કાન ક્યાંથી લાવીએ? છેલ્લો શેર મિત્રો, આ પણ સાંભળજો, કે પ્રભાતિયા તો આપણે પણ આજ લગ ગયા કર્યા. કે પ્રભાતિયા તો આપણે પણ આજ લગ ગયા કર્યા, કિંતુ એ નમણા નામનું સંધાન ક્યાંથી લાવીએ? કિંતુ એ નમણા નામનું સંધાન ક્યાંથી લાવીએ? તાપસ ને તપનું હોય એવું ભાન ક્યાંથી લાવીએ? સોરી, એક મિનિટ. કે આંખ છે ક્યારેક ભીની થાય, આંખ છે ક્યારેક ભીની થાય, ચૂએ પણ ખરી. આંખ છે
ક્યારેક ભીની થાય ચૂવે પણ ખરી, હા પરંતુ જીવતા હોવાની નક્કર ખાતરી. કે આંખ મરેલી આંખ રડે નહીં, હસે નહીં. કે આંખ છે, ક્યારેક ભીની થાય ચૂવે પણ ખરી, હા પરંતુ જીવતા હોવાની નક્કર ખાતરી. ને જીવની પડખો પડખ જે બેસવા લાયક ઠરી, મિત્રો શેર સાંભળજો, કે જીવની પડખો પડખ જે બેસવા લાયક ઠરી, વ્યક્તિ એવી કેમ એકાએક આવી સાંભળી. કે વ્યક્તિ એવી જીવની પડખો પડખ જે બેસવા લાયક ઠરી, વ્યક્તિ એવી કેમ એકાએક આવી સાંભળી. ને જે રપાના ગીત સંગ્રહમાં મૂકીતી કાપલી, પાનું ખોલીને સવારે જોયું તો થઈ ગઈ પરી. ને તું જૂના સૌ કાટલા લઈ એ જ રસ્તા માપ્યા કર. કે તું જૂના સૌ કાટલા લઈ એ જ રસ્તા માપ્યા કર, હું તો ક્યાંનો ક્યાંય નીકળી જઈશ ચીલો ચાતરી. કે તું જૂના સૌ કાટલા લઈ એ જ રસ્તા માપ્યા કર, હું તો ક્યાંનો ક્યાંય નીકળી જઈશ ચીલો ચાતરી. ને મિત્રો આ શેર તમે ખાસ સાંભળજો, કે કાળ હે મોંઘા અતિથિ તારો દરજ્જો જાણું છું. કે કાળ હે મોંઘા અતિથિ તારો દરજ્જો જાણું છું, આવ સત્કારું તને હું કાળી જાજમ પાથરી. કે કાળ હે મોંઘા અતિથિ તારો દરજ્જો જાણું છું, આવ સત્કારું તને હું કાળી જાજમ પાથરી. આંખ છે, ક્યારેક ભીની થાય જુએ પણ ખરી. ધીમા પરંતુ મક્કમ એ ડગ ભરે નિરાળા. કે ધીમા પરંતુ મક્કમ એ ડગ ભરે નિરાળા, દૃષ્ટિમાં સ્વપ્ન સૃષ્ટિ મન મારતું ઉછાળા. ને ક્યાં પહોંચવાની ધખના, ક્યાંની જપો છો માળા. કે ક્યાં પહોંચવાની ક્યાં પહોંચવાની ધખના, ક્યાંની જપો છો માળા, ઘર પોતે આમ તો છે હરદ્વારને હડાળા. અડાળા એ કોઈ પણ ગામ, એમાં કઈ એનું બીજું નથી. હરદ્વાર શું છે એ તો કઈ કહેવાય નહીં, બોલાય નહીં. અડાળા એટલે કોઈ પણ. કે ક્યાં પહોંચવાની દખના, ક્યાંની જપો છો માળા, ઘર પોતે આમ તો છે હરદ્વાર ને હડાળા. ને ઉઘાડવા દિવાલો બિલકુલ હતા જે સક્ષમ, એ ટેરવાને કોણે મારી દીધા છે તાળા. કે ઉઘાડવા દિવાલો બિલકુલ હતા જે સક્ષમ, એ ટેરવાને કોણે મારી દીધા છે તાળા. ને અંદર રહી ઉછરતી ઉત્કંઠ કામનાઓ, કે અંદર રહી ઉછરતી ઉત્કંઠ કામનાઓ, દેખાડવા છે તત્પર કઈ આકરા ઉનાળા. કે દેખાડવા છે તત્પર કઈ આકરા ઉનાળા. ને મિત્રો આ શેર, કે મારું લોહી છે કે કોઈ બજારું સ્ત્રી છે. બેજળનો શેર, કે આ મારું લોહી છે કે કોઈ બજારું સ્ત્રી છે, દિનરાત ભોગવે કાં સૌ ઉબકા ઉકાળા. કે દિનરાત ભોગવે કાં સૌ ઉબકા ઉકાળા. ને અચરજ ગ્રહી સ્થિતિનું સામ્રાજ્ય તો જુઓ આ. કે અચરજ ગ્રહી ભાવિન, કે અચરજ ગ્રહી સ્થિતિનું સામ્રાજ્ય તો જુઓ આ. જ્વાળામાં રમતા મચ્છ
जलमा प्रगटती ज्वाला। अचरज ग्रही स्थिति नु साम्राज्य तो जुआ, ज्वाला मा रमता मच्छ जलमा प्रगटती ज्वाला। ने गर्वी गजल न जाने बे रस छलकता मिश्रा, गर्वी गजल ना जाने बे रस छलकता मिश्रा, पहलो ते संजू वाला बीजो ही संजू वाला। एक क्या नाम मने की छेली छेल छेली छो तो छो जी। एक आ दलवलाट वाली कही छे मने क्यार नी वारी वारी एटले वाची दो, वारी वारी जईशु। ए छेक नरसिंह ने रविभाण थी शुरू थई ने रे मैं वारी जावा त्यां सुधी, એ આખી વારી જવાની જે પ્રેમ લક્ષણાની વાત છે એ બધે જ આવે છે કે ધલવલાટ ધરશું ને વારી વારી જઈશું, જાતથી ઝઘડશું ને વારી વારી જઈશું, કે ભેળા ભેળા રમશું ને વારી વારી જઈશું, નથણી જેમ જડશું ને વારી વારી જઈશું, કે ભેળા ભેળા રમશું ને વારી વારી જઈશું, નથણી જેમ જડશું ને વારી વારી જઈશું, ને ઓળ ઘોળ કરશું ને વારી વારી જઈશું, આંખથી ઉભરશું ને વારી વારી જઈશું, કે ઓળ ઘોળ કરશું ને વારી વારી જઈશું, આંખથી ઉભરશું ને વારી વારી જઈશું, ને તંત તંત જેનાથી છે સભર સમર્પિત, કે તંત તંત જેનાથી છે સભર સમર્પિત, વારી વારી વર્ષું ને વારી વારી જઈશું, કે વારી વારી વર્ષું ને વારી વારી જઈશું, ને વેણે વેણે તરવા સુગંધ જેવું ઠરવા, ઝીણું ઝીણું જરશું ને વારી વારી જઈશું, કે વેણે વેણે ઠરવા સુગંધ જેવું તરવા, ઝીણું ઝીણું જરશું ને વારી વારી જઈશું, ને સ્પર્શ ઉપસી આવ્યા પટોળા ભાત થઈ ત્યાં, કે સ્પર્શ ઉપસી આવ્યા પટોળા ભાત થઈ ત્યાં, રંગ થઈ ઉઘડશું ને વારી વારી જઈશું, કે સ્પર્શ ઉપસી આવ્યા પટોળા ભાત થઈ ત્યાં, રંગ થઈ ઉઘડશું ને વારી વારી જઈશું, ને મોર પીંચ વીંજી ને વેર વાળવાના છે, મિત્રો મોર પીંચ વીંજી ને વેર વાળવાના, મનસુબાઓ ઘડશું ને વારી વારી જઈશું, વેર વાળવું નથી માત્ર મનસુબા ઘડવા, કે મોર પીંચ વીંજી ને વેર વાળવાના, મનસુબાઓ ઘડશું ને વારી વારી જઈશું, ને શ્રી તમારી સાથે સ્વનામ સાંકળી લઈ, કે શ્રી તમારી સાથે સ્વનામ સાંકળી લઈ, હક કરી હરખશું ને વારી વારી જઈશું, કે શ્રી શ્રી તમારી સાથે સ્વનામ સાંકળી લઈ, હક કરી હરખશું ને વારી વારી જઈશું, ને પળ પ્રહરના અવસર ઘડી ઘડીના ઉત્સવ, કે પળ પ્રહરના અવસર ઘડી ઘડીના ઉત્સવ, નિત નવા ઉજવશું ને વારી વારી જઈશું, ધલવલાટ દર્શું ને વારી વારી જઈશું. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ.